અમદાવાદના ધોળકામાં ખેતરો બેચવા ફેરવાયા છે ત્યારે સ્થિતિ એવી છે કે જાણે ચોમાસામાં વિસ્તારને સૌરાષ્ટ્રના ખેડ વિસ્તારની પણ ઉપમા આપી શકાય। સાથણ અને સહેજ ગામડાના ડાંગરના ખેતરો પાણીમાં ઘરકાવ થઈ ગયા છે ત્યારે તંત્રના વાંકે પાણી ભરાતા ખેડૂતોની પડ્યા પર પાઠું જેવી સ્થિતિ સર્જાઈ છે। તો હજારો વીઘામાં પાણી ભરાઈ જતા ખેતરોમાં તો જઈ શકાય એવી સ્થિતિ જ નથી, પરંતુ ખેતર માટે જતા માર્ગો પર પણ પાણી ભરાતા અહીં પણ ચાલી શકાય તેવી સ્થિતિ નથી। સાથે સ્થાનિકો ખેડૂતોનું કહેવું છે કે રોપેલા ડાંગરનો પાક પાણીમાં ઘરકાવ થતા હજારો વીઘામાં ખેડૂતોનું ખૂબ જ નુકસાન પહોંચ્યું છે, ત્યારે રોડ ડિપાર્ટમેન્ટ અને તંત્રના અધિકારીઓને પણ વારંવાર રજૂઆત કરવા છતાં વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું। लगभग पांच वर्ष थी अमे साथड़ गाम थी खात्रीपुर गाम सुधी काचू एक नेड़ू है, घड़िया गाड़ा काचो रस्तो है। अमे सरकार श्री ने घनी बड़ी रजूआत करी, सरकार विकासों की बातों कर रही है। आ अमरा खेतर में खेती चाली ने जवा पर रस्तो रहो नहीं। आज लगभग 1000 वीघा जमीन रस्ता ने लईने पड़तर पड़ी रही है। माणस खेती करवा लायक माणस ने खेती करवा चाली ने जवे तो पण मुश्किल। अमदावाद ग्राम्य विस्तार में वरसाद वरस्यो छे त्यारे धोळकाना साथळना सहीज गाम छे जेनी हजारों वीघा जमीन में वरसादी पानी फरी वळ्या छे। आपणे ए दृश्य बताशुं के जे खेडूतोए डांगरनुं वावेतर कर्युं छे हजारों वीघा में सहीज अने साथळ गामना खेडूतो जे मोटी संख्या में खेडूतो आवेला छे तेमने डांगर छे जे पानीमां घरकाव थई गई छे। अहींया तमे पानीना दृश्य जोशो के जेणे नदीनुं पूर आव्युं होय ए रीते खेतरोमां पाणी फरी वळे छे अने हजारों वीघा जमीन छे जे पाणीमां डबोल थई गई छे अने खेडूतोनी जे डांगर छे ते डूबी जई छे। त्यारे खेडूतोए आ बाबते उच्च कक्षाए रजूआत करी छे पण पाणी निकळनी तंत्र कोई व्यवस्था करतुं नथी अने एमने दर वर्षे नुकसान थई रह्युं छे। त्यारे एमनी एक मांग छे कि पाणी निकळनी व्यवस्था करवामां आवे अने अमने खेडूतोने जे खेती करी छे तेमांथी उजागर करवामां आवे। કાળુ ચાવડા GSTV ધોળકા। ધોળકાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ત્યારે વરસાદના કારણે ખેડૂતોના ખેતર પણ પાણીમાં ડૂબાઈ ગયા છે અને ક્યાંક બેટમાં ફેરવાયા છે। તો સાથળ અને સહેજના ખેડૂતોની વ્યથા કોણ સાંભળશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે। અમદાવાદના ધોળકાના સાથળ અને સહેજ ગામમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોની જે ડાંગર છે તે ડૂબી ગઈ છે અને નુકસાન થયું છે। ત્યારે આ બાબતે આપણી સાથે ખેડૂતો જોડાયા છે, તેમની સાથે વાત કરશું કે શું સમસ્યા સર્જાઈ છે। આપનું નામ? મારું નામ દિવાનસિંહ પરમાર। આ લગભગ દર વર્ષે આ પરિસ્થિતિ ઊભી થાય છે અને વારંવાર આવેદનો આપવા છતાં અધિકારીઓને કહેવા છતાંય કોઈ આ પાણીનો નિકાલ થતો નથી અને ખેડૂતોનું દર વર્ષે નુકસાન થાય છે। શું તમારી માંગ છે? અમારી માંગ આ પાણીની ગમે તે રીતે આનો કંઈ નિકાલ થાય એ રીતનો રસ્તો કરી આપે। ત્યારે આપણી સાથે બીજા પણ ખેડૂત જોડાય છે, એમની સાથે વાત કરશું। આપનું નામ, આપનો હોદ્દો? મારું નામ ચાવડા ફતેસિંહ દીખાભાઈ છે, હું ચાલુ તાલુકા સદસ્ય છું। ચાલુ સાલે વરસાદ વધારે પડવાથી સાથળથી આગળ આંબલિયારા ચંડીસર જલાલપુરનું પાણી એ સાથળ થઈ અને સહેજની સીમ સુધી આવે છે, તો દર સાલ તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ પાણીના નિકાલ માટે કંઈ પણ પગલાં ભરવામાં આવતા નથી અને દર વખતે હજારો વીઘા જમીનની અંદર ખેડૂતોને ડાંગરના પાકની નુકસાની વેઠવી પડે છે અને રજૂઆતો આવેદનો આપવા છતાં તંત્ર નગરોળ તંત્રના કાને આ વાત પહોંચતી નથી, તો આ પાણીનો નિકાલ થાય એવું સત્વરે જો તંત્ર આનો નિકાલ કરે તો ખેડૂતોને હજારો વીઘામાં ડાંગર બચી શકે એમ છે। ત્યારે આપણી સાથે બીજા પણ ખેડૂતો જોડાયા છે, તેમની સાથે વાત કરશો। આપનું નામ શું છે? આપની કેટલી જગ્યા જમીન આવેલી છે અને શું વાવેતર કરેલું છે? મારું નામ વાઘેલા કિરપાલજી છે, હું સહેજ ગામનો રહેવાસી છું। મારી આ 10 વીઘા જમીન છે, અહીંયા ડાંગરનું વાવેતર કરી દીધું છે। આ પાણી ત્યાંથી અહીંયા આ બાજુ આ વરસાદના કારણે આટલું બધું ભરાઈ ગયું છે, આગળ કોઈ નિકાલ છે નહીં। સરકારને અમે આવેદન ઘણા પણ કર્યા પણ કોઈ આગળ પગલાં લેતું નથી। ડાંગરના વાવેતરમાં તમારે કેટલો ખર્ચો થયો છે અને કેટલા લાખનું તમારે જે નુકસાન છે અને શું રાખો છો આશા તમે તંત્ર પાસે? અમારું 10 વીઘા છે એટલે વીઘે અમારે 8-10 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને સરકારને તો રજૂઆત તો કરી જ છે, અમને વળતર આપે, હવે આગળ શું થાય છે તો। આ સાથે આપણા બીજા પણ ખેડૂત અહીંયા જોડાયા છે, તેમને પૂછો આપનું નામ, આપનું ગામ? મારું ગામ સાથર છે, સુરેન્દ્રસિંહ નટવરસિંહ ચાવડા, સહિત સાથરવાળા રોડ ઉપર। આ જે પાણી તમે જોઈ રહ્યા છો હજારો વીઘાની અંદર ડાંગર રોપી હતી એની અંદર ઉપરવાસ વરસાદ પડવાથી સહિત
અને સાથરવાના રોડ ઉપર આ પાણી ભરાઈ ગયું છે અને ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો સરકારને એવું અપેક્ષા રાખીએ છીએ અમે કે આ પાણીનો જલ્દી નિકાલ કરે તો અમારો પાક બચી જાય. તો અહીંના ખેડૂતોએ જણાવ્યું છે કે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોની જે ડાંગર છે ડૂબી ગઈ છે. વળતર માટે અમે રજૂઆત કરી લઈ છે, પરંતુ આ જે રોડ છે રોડ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. જે ખેડૂતોને ખેતરોમાં જવાના રસ્તા છે ચાલીને પણ જઈ શકે તેવા નથી. ત્યારે હવે આ તંત્ર ક્યારે જાગશે અને ખેડૂતોની વેદના સાંભળશે તે જોવું રહ્યું. કાળુ ચાવડા, GSTV.